જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं મેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી અમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. હેમાબેન ગુજરાતી પ્રથમ વૈષ્ણવ છે, ઉપસ્થિત થઈ ચૂક્યા. સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. રમેશભાઈ ચાંગાની જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. ગીતાબેન ભુવા જય શ્રી કૃષ્ણ. કરશનભાઈ ભુવા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે સર્વ વૈષ્ણવોનું. તો વૈષ્ણવો, આપણે અત્યારે રોજ બપોરે 2 વાગ્યે લાઈવ થઈ અને આનંદનો આવિષ્કાર. ખુશી આવજો. તો આ બુક એ નથી. આનંદનો આવિષ્કાર એટલે કે શ્રી વલ્લભ છે, એમના જન્મથી કઈ પ્રકારે એમનો જન્મ થયો છે, કઈ રીતે પ્રાગટ્ય થયું છે, તેઓ છે બાલ્યાવસ્થાની અંદર કઈ પ્રકાર હતા, તેમને કઈ પ્રકારે છે વિદ્યાભ્યાસ કર્યો છે, કઈ રીતે બધે જ શાસ્ત્રાર્થ કરી અને પંડિતોને છે એ બધાને છે હરાવ્યા છે અને પોતે વિજય પ્રાપ્ત કર્યો છે. સાથે સાથે કનકાભિષેક છે કૃષ્ણદેવરાયે કર્યો, એ પણ આપણે જોયું. એમની શરણે આવેલા દમલા એટલે કે દામોદરદાસ હરસાણીની વાર્તા પ્રસંગ જોયો. સાથે સાથે કાલે આપણે કૃષ્ણદાસ મેઘન એ કઈ પ્રકારે છે એ શ્રી વલ્લભના શરણે આવ્યા, એમનો વાર્તા પ્રસંગ છે આપણે ખૂબ જ સુંદર રીતે જાણ્યું. હવે આપણે આગળ વધીશું. નૂતનબેન જાવ્યા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. જે આર વડાલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. પવનભાઈ સખિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. ગોપાલભાઈ ઘુમલિયા સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. રાજુભાઈ ડેડાનિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. હા, કાલે સાંજે સત્સંગ બંધ હતો કરશનભાઈ. હવે આજથી આપણે સત્સંગ બંધ નથી. રોજની માફક આપણે સત્સંગ છે રાતે પણ કરીશું, અત્યારે પણ કરીશું. 2 દિવસ માટે આપણે વ્યસ્ત હતા એટલે નથી કરી શક્યા. શ્રી વલ્લભાધીશ કી જય. તો પ્રકરણ 12 ની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. આજે સાયંકાળના સમયે વિદ્યાભૂષણ રાજ દરબારમાંથી ઘેર આવ્યા. તેમણે તેમના બહેન શ્રી ઇલમાજીને સમાચાર આપ્યા કે બહેન, કૃષ્ણદેવરાયે આપણા શ્રી વલ્લભ સાથે રક્ષણ માટે મોકલેલ સેના નાયક વીરવર્ધન અને અમાત્ય રાઘવન શ્રી વલ્લભની આજ્ઞાથી પાછા વિદ્યાનગર આવ્યા છે. તમે તેમને મળો. એટલે વિદ્યાભૂષણ રાજદરબારમાંથી ઘેર આવ્યા એટલે વિદ્યાભૂષણ એટલે શ્રી વલ્લભના મામા. એ છે શ્રી વલ્લભના માતાજી પાસે આવી અને વાત કરે છે કે તમે શ્રી વલ્લભને મળો. વલ્લભ છે એમને સાથે મોકલેલા જે 2 માણસો હતા, સેના નાયકો હતા, એ ફરી પાછા આવ્યા છે. તો વલ્લભ વિશે માહિતી મેળવવી હોય તો તમે એમને મળો. તો વિદ્યાભૂષણે વીરવર્ધન અને રાઘવનને શ્રી ઇલમાજીની પાસે બોલાવ્યા અને બંને શ્રી ઇલમાજીને વંદન કરી અને આસન ગ્રહણ કર્યું. શ્રી ઇલમાજીએ પૂછ્યું કે અમારા શ્રી વલ્લભ કુશળ છે? તેમના શા સમાચાર છે? માતાજી, અમે આટલા દિવસો શ્રી વલ્લભની સાથે જ હતા. આપ શ્રી ક્ષેમ કુશળ છે. તેમણે આપને અને વિદ્યાભૂષણજીને દંડવત પ્રણામ કહેવડાવ્યા છે અને આજ્ઞા કરી છે કે આપ એમની જરા પણ ચિંતા કરશો નહીં. ભાઈ, ભગવાનની કૃપા છે. ભગવાને જ તેમને મોકલ્યા છે. પણ માનું હૃદય છે એટલે શ્રી વલ્લભની મને ચિંતા થાય. તે ખૂબ સ્વાભાવિક છે. હજી તેમની ઉંમરના બીજા કિશોરો રમવા અને ભણવા સિવાય બીજું કંઈ જાણતાય નથી. ત્યારે તેઓ છે થોડાક શિષ્યોને લઈ અને તીર્થયાત્રાએ નીકળ્યા છે. એટલે ચિંતા તો થાય જ ને. પરંતુ મને તમારા સમાચારથી ખૂબ શાંતિ થઈ છે. મને શ્રી વલ્લભના વિગતવાર સમાચાર સંભળાવો. આમ શ્રી ઇલમાજીએ એટલે કે શ્રી વલ્લભના માતાજીએ છે
જે શ્રી વલ્લભ પાસેથી પાછા ફરેલા સેના નાયકો છે એને બધું પૂછ્યું છે અને વિગતવાર છે સમાચાર આપવાની વાત કરે છે. એમ.વી. કોઠિયા સ્વાગત છે, રજનીકભાઈ ચીખલિયા સ્વાગત છે, રમેશભાઈ પટેલ સ્વાગત છે, કરશનભાઈ હા બરાબર. તો વીરવર્ધને કહ્યું કે માતાજી, આટલી નાની વયે શ્રી વલ્લભની શારીરિક સ્થિતિ ખૂબ જ તંદુરસ્ત છે. દરરોજ વહેલી સવારે જાગી શિયાળામાં પણ નદી, કુંડ કે સરોવરના ઠંડા જળથી જ સ્નાન કરી અને પ્રાતઃ સંધ્યા કરી તેઓ દરરોજ 4 થી 5 કલાક ચાલે છે. બપોર થતા મુકામ કરી ફરી સ્નાન કરી રસોઈ કરી સેવા કરે છે. ફરી છે સ્નાન કરી રસોઈ કરી સેવા કરે છે અને મધ્યાહન સંધ્યા કરી આવનાર વિદ્વાનો સાથે શાસ્ત્ર ચર્ચા કરે છે અને બપોર ઢળતા ફરીથી 4 થી 5 કલાક ચાલે છે અને રાત થતા મુકામ કરે છે. પરંતુ તેમના શરીરમાં અમે સદા સ્ફૂર્તિ જોઈ છે. તેમને થાકેલા કંટાળેલા કદીએ જોયા નથી. સદાય હસમુખા અમારી સાથે પણ વિનયથી મધુર સંભાષણ કરતા શ્રી વલ્લભ અમને સદા યાદ રહેશે. તેઓ એક યોગી અને તપસ્વી જેવું જીવન છે એ ગુજારે છે અને વનમાં વૃક્ષ નીચે ભૂમિ પર પોઢે છે અને માતાજી ઠેર ઠેર તેમની સાથે શાસ્ત્ર ચર્ચા કરવા મોટા મોટા વિદ્વાનો આવે છે અને તે સૌ છે બાયો ચઢાવતા એક હાથી જેમ મગતરાને કચડી નાખવા દોટ મૂકે તેવી રીતે પણ જાય છે. તો સૌ નમ્ર બનીને પછી વંદન કરીને હાર સ્વીકારીને બકરાની જેમ પાછા ફરે. તો માતાજી શ્રી વલ્લભ છે એના સાથેના સહેવાસ દરમિયાનના તેમના કેટલાક અદ્ભુત પ્રસંગોના અમે સાક્ષી છીએ. તે અમે તો કદાપી ભૂલી શકીશું નહીં. આપને પણ તે જાણીને ખૂબ જ આનંદ થશે. આપની પાસે સમય હોય તો અમે કહીએ. જરૂર કહો. માતાજી, ઋષ્યમુખ પર્વત તો ઋષ્યમુખ પર્વત ઉપર મુકામ હતો અને શ્રી વલ્લભના શિષ્યો શંખનાદ અને ઘંટનાદ સાથે દરરોજની જેમ તેમનું આચાર્ય પૂજન કરતા હતા. ત્યારે મદોન્મદ ગજરાજની જેમ ડોલતા રામદાસ નામના એક વિરક્ત ભક્ત વૈષ્ણવ સેના લઈને ત્યાં આવી પહોંચ્યા અને તેમના શોર બકોરથી અમે સૌ પણ સાવધાન થઈ ગયા. રામદાસે ક્રોધથી લાલ આંખો વડે ચારે તરફ છે દ્રષ્ટિ કરી. તેમના શિષ્યોને કહ્યું કે જુઓ, આ છત્ર ચમરધારી મનુષ્ય કોણ છે? તેઓ કયા સંપ્રદાયના આચાર્ય છે? જો તેઓ કોઈ સંપ્રદાય વિનાના જાતે બની બેઠેલા હોય તો તેને રોકો. તેઓ નજીક આવ્યા. શંભુ ભટ્ટે તેમને કહ્યું કે અમારા આચાર્ય ચરણ વિષ્ણુ સ્વામી સંપ્રદાયના આચાર્ય છે. વિદ્યાનગરના સર્વ આચાર્યોએ તેમનો આચાર્ય અભિષેક કર્યો છે. આ સાંભળતા રામદાસજી આચાર્યશ્રીના પ્રભાવથી દિન બની અને તેમના ચરણે પડ્યા. તેમણે આચાર્યશ્રીને રામ ભક્તિ અંગે પ્રશ્ન કર્યો. આચાર્યશ્રીએ તેમના મનનું સમાધાન છે એ કરતા તેઓ ત્યાંથી પ્રસન્નતાથી ચાલ્યા ગયા. માતાજી, આવા તોફાની અને ક્રોધી વિદ્વાનોને સામે પણ શ્રી વલ્લભ જે શાંતિ, સ્વસ્થતા અને સંભાવ રાખી અને તેમના મનનું સમાધાન કરે છે તે જોઈને અમે તો આશ્ચર્યચકિત થઈ જઈએ છીએ. માતાજી, શ્રી વલ્લભના કૃપાબળનો એક બીજો પ્રસંગ અમને યાદ આવે છે. મંગલાબેન સ્વાગત છે. ગીતાબેન ગજેરા આપનું પણ સ્વાગત છે. જયાબેન ઘોડાસરા સ્વાગત. શાંતિભાઈ ઘોડાસરા સ્વાગત છે. નૂતનબેન જય હો. 2 દિવસથી સત્સંગ કેમ બંધ હતો? તો લગ્ન પ્રસંગમાં હતા એટલે લાઈવ ન થઈ શક્યા, માફ કરજો. ગીતાબેન સ્વાગત છે. કોરાટ મગનભાઈ સ્વાગત છે. તો એક બીજો પ્રસંગ છે એમને યાદ આવે છે કે કુમારપદ તીર્થ સ્થાનમાં શ્રી વલ્લભ બિરાજતા હતા અને કાર્તિકેય સ્વામીનું એ તીર્થ સ્થાન છે.
ત્યાં આપે વ્યાસસૂત્રની કથા કરી. અને જો કે વેદાંતનો એ ગહન વિષય સમજવાની અમારી શક્તિ નહોતી, પણ તેમના મુખારવિંદમાંથી વહેતી મધુર વાક સરસ્વતી સાંભળવાનો અમને ખૂબ આનંદ આવેલો. અને ત્યાં બપોરના સમયે એક અઘોરી આવ્યો અને તેણે કહ્યું કે હું મહાયોગી છું, સૂર્ય અને ચંદ્રની ગતિને યોગ બળથી રોકી શકું છું. તમારું શું સામર્થ્ય છે તે કહો. શ્રી વલ્લભના નેત્ર સંકેતથી તેમના એક સેવકે તે અઘોરીને જમીન સરખો છે એ ચીપકાવી દીધો. તેની કાયાનો નિરોધ થયો. તે હલનચલન કરવા શક્તિમાન રહ્યો નહીં. ત્યારે શ્રી વલ્લભના સેવકે કહ્યું, અઘોરીજી, સૂર્ય ચંદ્રની ગતિ ભલે અટકાવતા હો, પણ હવે આપ અહીંથી ગતિ કરો. પણ તેનાથી ઉઠાયું નહીં. તે દિન થઈને કરગરી ઉઠ્યો અને ત્યારે શ્રી વલ્લભની આજ્ઞાથી તેની કાયા મુક્ત કરવામાં આવી. તે શરમાઈ અને ત્યાંથી ચાલ્યો ગયો. તો આટલા પ્રતાપી હતા શ્રી વલ્લભ, પણ આવી રીતે ક્યાંય પણ છે ખોટી રીતે પોતે એમનો પ્રતાપ છે એ બતાવવાનું ક્યાંય એમને કર્યું નથી. તો આવા તો અનેક ચમત્કારો પણ શ્રી વલ્લભને બતાવવા પડ્યા છે, પરંતુ આપ હંમેશા આજ્ઞા કરતા કે ચમત્કારોથી બીજાઓને આંજવા તે બરાબર નથી. તો આપદ ધર્મ તરીકે જ આવી શક્તિનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે માત્ર ચમત્કારોથી મનુષ્યની બુદ્ધિમાં પરિવર્તન આવતું નથી. મનુષ્યના જીવન પરિવર્તન માટે વેદ વેદાંતના સાચા જ્ઞાનની જરૂર છે, આવા ચમત્કારોની નહીં. તો ચમત્કાર બતાવવામાં પ્રભુને પરિશ્રમ થાય છે. હા, કાલે સત્સંગ બંધ હતો. મનીષભાઈ શાહ સ્વાગત છે, કૃષ્ણાબેન સુદાની સ્વાગત છે, રમણીકભાઈ ડોબરિયા સ્વાગત છે. માતાજી, આપ શ્રી મલ્લિકાર્જુન ભગવાનના દર્શન કરવા શ્રી શૈલ પર્વત પર પધાર્યા હતા. ત્યાં પણ એક યોગી આવેલા અને તેમના શરીર ઉપર અનેક સર્પો આભૂષણ રૂપે વીંટળાયેલા હતા. એવા યોગી હતા કે જેના શરીર ઉપર કેટલાય સર્પો વીંટળાયેલા હતા શરીર ઉપર. તેણે છે ને શ્રી વલ્લભને પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાં જવાના છો અને ક્યાં બેઠા છો? શ્રી વલ્લભે જવાબ આપ્યું કે અમે બ્રહ્મને જાણીએ છીએ, માટે બ્રાહ્મણ છીએ અને અમે ત્યાં જ પાછા જવાના છીએ અને સદા બ્રહ્મના આદિભૌતિક સ્વરૂપ અને જગતમાં વસીએ છીએ. યોગીએ ગર્વથી કહ્યું કે હું યોગના પ્રભાવથી ગાંધર્વલોક, વૈતાલલોક અને સિદ્ધલોકમાં પણ જઈ શકું છું. એટલે શ્રી વલ્લભે સ્મિત કરતા કહ્યું કે આ બધી સિદ્ધિઓ ક્ષુદ્ર છે. તેને મેળવવા માટે આવું અમૂલ્ય જીવન સિદ્ધને વેડફી નાખો છો. પ્રભુએ આ દેહ તેમના સેવા સ્મરણ માટે આપ્યો છે. જે મનુષ્ય તેમના ભક્ત બની અને તેમના સેવા સ્મરણ કરે છે તેમને અષ્ટસિદ્ધિ અને નવનિધિ વગર પ્રયત્ને પ્રાપ્ત થાય છે. પણ સાચો ભગવત ભક્ત એ સિદ્ધિઓની પણ પરવા કરતો નથી. એને તો કેવળ શ્રી ભગવત ભક્તિમાં જ રસ હોય છે. શ્રી વલ્લભના એક સેવક શેષ ભટ્ટ સાથે હતા. તેમણે યોગીને કહ્યું કે અમારા આચાર્ય શ્રી પાસે તમારી મલિન વિદ્યાથી મેળવેલી કોઈ સિદ્ધિઓ છે એ ચાલવાની નથી. જો તમે આવી સિદ્ધિ મેળવી હોય તો આકાશ માર્ગે તમારા સ્થાને જાઓ અને પોતાની સિદ્ધિ બતાવવામાં શંકા થતી હોય, પોતાની સિદ્ધિ બાબતમાં એને શંકા થતી જોઈ તે યોગી ભારે ગુસ્સે થયા અને સિદ્ધિ બળથી આકાશમાં ઉડવાનો પ્રયત્ન કર્યો, પણ તે દર વખતે જમીન પર પડી ગયા. છેવટે તેમણે ક્ષમા માંગી અને ત્યાંથી ચાલ્યા ગયા. માતાજી, શ્રી વલ્લભ શ્રી લક્ષ્મણ બાલાજી ભગવાનના દર્શન કરવા પધાર્યા હતા અને આપશ્રીનો ત્યાં સર્વ આચાર્યોએ આચાર્ય પૂજન કરી અને સત્કાર કર્યો હતો. તો શ્રી વલ્લભની સાથે અમે વિષ્ણુ કાંચી ગયા હતા. શ્રી વલ્લભે પોતાના શિષ્યોને આજ્ઞા કરી કે અહીં વરદરાજ છે એ વરદરાજજી બિરાજે છે અને તેમના દર્શન કરવાથી ઘણા દિવસથી મને ભારે ઉત્કંઠા છે, પરંતુ તેમના દર્શન હું પામી શકીશ નહીં. ત્યારે શ્રી દામોદરજી
દામોદરદાસજીએ પૂછેલું કે દર્શન કરવામાં ત્યાં શો અંતરાય છે? શ્રી વલ્લભે આજ્ઞા કરી કે સદીઓ પૂર્વે બંગાળમાં મહાન ભગવત ભક્ત અને ભક્ત કવિ જયદેવજી થઈ ગયા અને તેમને ભગવત કૃપાથી ભગવત લીલાના દર્શન થતા પ્રભુની રસમય લીલાઓનું સુંદર આલેખન તેમણે લલિત કોમલ એકાંત એ પદાવલીમાં બહુ સરસ રસમય રીતે એનું વર્ણન કર્યું છે. જે કવિ જયદેવની અષ્ટપદીઓ તરીકે ગીત ગોવિંદ નામથી વિખ્યાત છે. તો વરદરાજજીના મંદિરની સીડીના પગથિયા ઉપર અષ્ટપદીઓ છે એ કોતરવામાં આવી છે. મંદિરના પગથિયા ઉપર એ અષ્ટપદી છે લખાયેલી છે, કોતરાયેલી છે. તો દમલા ભગવાન નામ એ પણ ભગવત સ્વરૂપાત્મક છે. જેમ ભગવત સ્વરૂપને આપણે પગ ન અટકાવાય તેમ ભગવાનના નામને પણ આપણા પગનો સ્પર્શ ના કરાય. માટે અષ્ટપદી પર પગ મૂકી ચાલવું મારા માટે યોગ્ય નથી. તો કેટલું સરસ સંદેશ આપણને છે શ્રી વલ્લભ આપી રહ્યા છે. વૈષ્ણવ એમ કે છે કે રાત્રિના સમયે શ્રી વલ્લભને ભગવદ આજ્ઞા થઈ અને અક્ષરથી બાંધેલું કીર્તિરૂપી શરીર એ ભક્તજનોના ચરણ સ્પર્શ રૂપી સેવાથી સદા કૃતાર્થ થાય છે. આ હેતુથી જ વિષ્ણુ સ્વામી સંપ્રદાયની ભાવના અનુસાર આ મંદિરની સીડી ઉપર અષ્ટપદીઓ છે કોતરાવેલી છે. માટે તેના ઉપર ચાલવાનો કોઈ વાંધો નથી. તે વખતે શ્રી આચાર્ય ચરણે નિવેદન કરેલું કે આપની વાત સાચી છે, પરંતુ હું વાકપતિ છું, સરસ્વતીના નામ માત્રનું પણ ઉલ્લંઘન કરતો નથી, નદી સ્વરૂપે પણ સરસ્વતી ઓળંગતો નથી. તો આપની અલૌકિક કીર્તિરૂપી સરસ્વતીનું હું કેવી રીતે ઉલ્લંઘન કરું? અને શ્રી વલ્લભનો આવો દ્રઢ આગ્રહ જોઈ પ્રભુએ આજ્ઞા કરી કે આપના ચિત્તનો ભાવ અપૂર્વ અને અલૌકિક છે, પરંતુ આપને દર્શન કરવાની અભિલાષા છે એ સંતોષવા માટે સીડીના પગથિયામાં જણાયેલ અષ્ટપદીના શિલાલેખો છે કાલ સવારે આપ પધારશો ત્યારે ત્યાં નહીં હોય અને તે મંદિરની દિવાલો પર લાગેલા હશે. માટે આપ દર્શન કરવા અવશ્ય પધારો. આમ ભગવાને કીધું. જય હો કૃષ્ણાબેન. સુરેશભાઈ મુગલપરા સ્વાગત છે. ભલાણી મિત્તલબેન સ્વાગત છે. પાવતીબેન સ્વાગત છે. જય હો હેમાબેન ગુજરાતી. જય હો પાવતીબેન. વાહ ભાઈ વાહ. હવે પાવતીબેન પણ સરસ જય ઘોષ કરવા લાગ્યા છો. ખૂબ સરસ. સુરેશભાઈ જય હો. દિનેશભાઈ રાજાની જય હો. ગોપાલભાઈ, નેભાભાઈ, મુકેશભાઈ પરીખ, આપ સર્વ વૈષ્ણવો છો. ખૂબ જ સરસ સ્વાગત છે આપ સર્વનું, ઉપસ્થિત છો. તો બીજા દિવસે શ્રી વલ્લભ જ્યારે દર્શન કરવા પધાર્યા ત્યારે સૌના આશ્ચર્ય વચ્ચે એ સીડીઓ છે એના પગથિયાઓમાં જે અષ્ટપદીઓ આલેખાયેલી હતી, કોતરાયેલી હતી, એ અષ્ટપદીના શિલાલેખ છે એ ખસડાયેલા અને સુંદર રીતે દિવાલો ઉપર છે મઢાયેલા જોયા. અને આપે પ્રસન્ન થઈ ભગવાન વરદરાજજીના દર્શન કર્યા. આમ શ્રી વલ્લભ ઉપર અપૂર્વ એવી ભગવત કૃપા જોઈ અમને સૌને ખૂબ આનંદ થયો હતો. શ્રી ઇલમાજીએ પૂછ્યું કે દક્ષિણના બીજા કયા કયા તીર્થસ્થાનોની શ્રી વલ્લભે યાત્રા કરી તે અમને કહો. તો રાઘવને કહ્યું કે માતાજી, શ્રી લક્ષ્મણ બાલાજી છે એના દર્શન કરી અને શ્રી સંપ્રદાયના રામાનુજાચાર્યની જન્મભૂમિ પ્રેમપુરી થઈ અને પછી શિવકાચીમાં શ્રી ઓમકારેશ્વર મહાદેવજીના દર્શન કરી, શ્રી વિષ્ણુકાચીમાં શ્રીમદ ભાગવતનું પારાયણ કરી અને ત્યાં નીલકંઠાચાર્યના મતાનુયાયી પંડિતો સાથે શાસ્ત્ર ચર્ચા કરી આપ પક્ષી તીર્થ પધાર્યા હતા અને પક્ષી તીર્થમાં સાપને લીધે પક્ષી રૂપ ધારણ કરેલા તૃષા અને વિધાતા નામના દૂધ અને ઘીનું ભોજન કરતા બે પક્ષીઓના પોતાના શિષ્યોને દર્શન કરાવ્યા હતા. અને ત્યાંથી આપ શંકરાચાર્યજીની જન્મભૂમિ ચિદમ્બર પધાર્યા હતા અને ત્યાં શ્રી આકાશલિંગ મહાદેવજીના દર્શન કરી તેમની સ્તુતિ કરી હતી અને ત્યાંથી વૈદ્યનાથ થઈ કુંભકોણ પધાર્યા હતા. ત્યાંથી દક્ષિણ દ્વારકાના નામે પ્રસિદ્ધ મન્નારકુંડીમાં શ્રી રાજગોપાલ છે એના શ્રી રાજગોપાલ ભગવાનના દર્શન કરી
અને દક્ષિણ અયોધ્યા આવી શ્રી રંગપટ્ટમ ગામ પધારતા પહેલા તંજાવરમાં પણ આપે મુકામ કર્યો હતો. તો શ્રી રંગપટ્ટણમાં ભગવાન શેષશાહીના દર્શન કરી ત્યાંના ઉત્તમ વિદ્વાન શ્રી રાઘવાચાર્ય સાથે શાસ્ત્ર ચર્ચા કરી હતી. અને ત્યાં બીજા પણ અનેક વિદ્વાનો અને પંડિતો આવ્યા હતા, જેઓ આપશ્રીના શાસ્ત્ર જ્ઞાનથી પ્રસન્ન થઈ અને તેમના એના બધા શિષ્યો થઈ ગયા હતા, એના શિષ્યો સાથે જોડાઈ ગયા હતા, પોતે પણ સેવકો થઈ ગયા. તો વૈષ્ણવો જેમ જેમ ખાલી યાત્રા કરે છે, પૃથ્વી પરિક્રમા કરે છે, તો ખાલી પરિક્રમા નથી કરતા, કઈ કઈ પ્રકારે કયા કયા સ્થાને જાય છે, ક્યાં ભાગવત પારાયણ કરે છે, કેટલા પંડિતો સાથે શાસ્ત્ર ચર્ચાઓ કરે છે, કેટલાઓને નિરુત્તર કરતા જાય છે, એ બધું છે આપણને આમાં જાણવા મળે છે. તો શ્રી વલ્લભ છે એ ખૂબ જ કષ્ટ છે આપણા માટે થઈને ઉઠાવી રહ્યા છે વૈષ્ણવો. આ બધું આપણે આગળ પણ જોયું કે ખુલ્લા પગે ચાલે છે, એક વૃક્ષની નીચે માત્ર જમીન પર સૂવે છે, તો એ કોઈ બિછાનું પણ બિછાવતા નથી. અને કેટલાઓ સાથે આવી શાસ્ત્ર ચર્ચાઓ કરી અને પુષ્ટિ માર્ગ ઉત્તમ છે એવું છે પોતે અત્યારે સાબિત કરી બતાવ્યું છે. તો એવો પુષ્ટિ માર્ગ છે એ આપણને શ્રી વલ્લભ દ્વારા પ્રાપ્ત થયો છે. અને શ્રી વલ્લભ છે એમણે દરેક પ્રકારના શાસ્ત્રોની ચર્ચાઓ કરી, બધા વિદ્વાનો પંડિતો સાથે ચર્ચાઓ કરી, એ બધાને નિરોત્તર કરી દીધા છે અને પછી સાબિત કરાવી બતાવ્યું છે કે કઈ પ્રકારે પ્રભુ છે એની પ્રાપ્તિ છે એ સરળ છે અને પ્રભુને આનંદ કેમાં છે, આપણા સર્વ જીવોનું હિત કેમાં છે એ આપણને શ્રી વલ્લભે બતાવ્યું છે. તો આવી રીતે પરિક્રમા કરતા કરતા પણ કેટલા બધા વિદ્વાનોને નિરુત્તર કરતા જાય છે અને પોતાનો પ્રતાપ છે, પોતાની યશ અને કીર્તિ કઈ પ્રકારે વધારી રહ્યા છે એ આપણે અહીંયા જોઈએ છીએ. જય હો જે આર વડાલિયા. તો શ્રી વલ્લભ ત્યાંથી વૃષભાદ્રી પર્વત ઉપર પધાર્યા હતા અને ત્યાંથી દક્ષિણ મથુરાના નામે પ્રસિદ્ધ મદુરા નગરીમાં મીનાક્ષી દેવી અને સુંદરેશ્વરના દર્શન કરવા પધાર્યા હતા. ત્યાં પણ અનેક વિદ્વાનો આપશ્રી સાથે શાસ્ત્ર ચર્ચા કરવા આવ્યા હતા અને ત્યાંથી આપ દક્ષિણ કાશીના નામે સુપ્રસિદ્ધ રામેશ્વર તીર્થમાં પધાર્યા હતા અને ત્યાંથી લક્ષ્મણ તીર્થ પધાર્યા હતા, જ્યાં શિષ્યો સાથે આપે છે એ તીર્થ શ્રાદ્ધ કર્યું હતું. વીરવર્ધને કહ્યું કે માતાજી, અહીં અમને એક બીજું વિરલ દ્રશ્ય જોવા મળ્યું. શ્રી વલ્લભ પોતાના શિષ્યો સહિત તીર્થ શ્રાદ્ધ કરતા હતા ત્યારે દક્ષિણના કેટલાક વીર શૈવ્યો ભયંકર હાસ્ય કરતા હતા અને મોટા સમૂહમાં ત્યાં આવી પહોંચ્યા અને તેઓ મોટે મોટેથી બૂમો પાડી અને કહેવા લાગ્યા કે અરે મૂર્ખ લોકો, તમે રુદ્રાક્ષની માલા ધારણ કરતા નથી, મસ્તકે ભસ્મનું ત્રિપુંડ છે એ કરતા નથી, તેથી તમે શૈવ જણાતા નથી, વળી તમે તપ્ત મુદ્રાઓ પણ ધારણ કરી નથી, માટે તમે સાચા વૈષ્ણવ પણ નથી, જરૂર તમે પાખંડીઓ છો. પેલા અમારી સાથે શાસ્ત્ર ચર્ચા કરો, આવું બધાએ કીધું કે આવ્યા એને. એટલે શ્રી વલ્લભના નેત્ર સંકેતથી શંભુ ભટ્ટે તેમની સાથે શાસ્ત્ર ચર્ચા કર્યો અને શંભુ ભટ્ટની દલીલોનો જવાબ છે એ આપી શક્યા નહીં બધાય. એટલે વધારે ગુસ્સે થઈ અને એ બોલવા લાગ્યા, કઠોર અને કર્કશ ભાષામાં અપશબ્દો બોલવા લાગ્યા અને તેમનું વર્તન છે એ સૌજન્ય અને વિવેક રહિત હતું. તેમનું તોફાન વધતું જતું હતું. તો આખરે તો તેઓ યુદ્ધ કરવા માટે પણ તૈયાર થઈ ગયા. તો યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા હોય એવું લાગ્યું. એટલે મારાથી એ વીર સૈવોનું ઉદ્ધત વર્તન છે એ સહન થઈ શક્યું નહીં અને મારા સૈનિકો છે એને તેમનો સામનો કરવા મેં આદેશ આપ્યો, પણ મને શ્રી વલ્લભે રોક્યા અને આજ્ઞા કરી કે આમાં સૈનિકોને વચમાં લાવશો નહીં, અમારા શિષ્યો જ તેમને સૌજન્ય અને વિવેક શીખવશે. આપશ્રીએ કેતુ, કમંડલુ અને લકુટા લોકીને છે એવી આજ્ઞા કરી કે પ્રાણી માત્ર ઉપર દયા અને સંભાવ રાખવો એ શાસ્ત્ર આજ્ઞા છે, પરંતુ જેઓ સમજપૂર્વક શાસ્ત્ર આજ્ઞાનું પાલન ન કરે અને પોતાને શારીરિક હાનિ પહોંચાડવા તત્પર થાય
તેમની સામે આપદ ધર્મ રૂપે લડી લેવું જોઈએ. તો એવી પણ ભગવાનની આજ્ઞા છે. માટે તમે તેમને વિવેક અને સૌજન્ય શીખવો. માતાજી પછી તો કેતુ, કમંડલુ અને લકુટા લોકીએ તેમની પાસેની ગોફણોથી એવો પથ્થરમારો ચલાવ્યો કે સૌ ગભરાઈને નાસી ગયા. પણ એ ત્રણેય વીર શિષ્યોએ એવી કુશળતાથી ગોફણો છે છોડી કે કોઈને જરા પણ શારીરિક ઈજા ન થઈ. છતાં સૌ છે એ પુષ્કળ ભય પામ્યા હતા. પછી આપ શ્રી ભગવાન રામેશ્વરના મંદિરમાં પધાર્યા. ગંગાજલ વડે વેદ મંત્રોથી પૂજન કરી રામેશ્વરની સ્તુતિ કરી હતી અને ત્યાં આપે ભગવાનનું પારાયણ પણ ભાગવતનું પારાયણ પણ કર્યું હતું. તો રાઘવ છે એ રાઘવને એવું કહ્યું કે ત્યાંથી ધનુષ તીર્થ થઈ અને કોટી તીર્થ થઈ અને દર્ભશયન પધાર્યા અને ત્યાં જ્ઞાનેશ્વર નામનો એક વિદ્વાન આવ્યો. તેણે કહ્યું કે લોકલાજના ભયને છોડી જે સ્વચ્છંદ રીતે વર્તે છે તેના પર શ્રી વિષ્ણુ છે એ પ્રસન્ન થાય છે અને તેને ભક્તિ અને મુક્તિ મળે છે. શ્રી આચાર્ય ચરણે વિવેકપૂર્વક પણ દ્રઢતાથી છે આજ્ઞા કરી કે કૃપા કરીને વેદના અનર્થો કરવાથી તમે દૂર રહ્યો. વેદમાં એવું કાંઈ લખ્યું નથી. તો સ્વચ્છંદતાથી વર્તનાર મનુષ્ય કદી ધાર્મિક હોઈ શકે નહીં. તે હિન્દ છે. તો વિષ્ણુ છે એ તેના ઉપર કદી પ્રસન્ન થાય નહીં. તો વિષ્ણુની પ્રસન્નતા તો તેમને જ મળે કે જે પોતાનો ધર્મ પોતાની શક્તિ પ્રમાણે પાળે છે, ભગવાનની યથોચિત ભક્તિ કરે છે અને સર્વ પાપોથી દૂર રહે છે. તો પોતાના કર્મનો ત્યાગ કરવો, બ્રહ્મમાં ભેદ જાણવો, બ્રહ્મમાં ભેદ જોવો અને દેવતાઓનો દ્વેષ કરવો તે ધર્મ નથી. જ્ઞાનેશ્વર છે એ ત્યાંથી શરમાઈને પછી ચાલી ગયા. એવી વાત લઈને આવ્યા હતા. તો હજુ પણ વીરવર્ધને છે માતાજીને કંઈ કહ્યું છે. વૈષ્ણવો શું કહે છે? નવા નવા પ્રસંગો છે વૈષ્ણવો આપણને જાણવા મળી રહ્યા છે કે કઈ કઈ પ્રકારે શ્રી વલ્લભ છે આ બધાને નિરુત્તર કરે છે, કેવા કેવા લોકો છે એમની પાસે આવ્યા. તો આવતીકાલે છે એ આપણે નવા પ્રસંગથી પરિચિત થશું. આજે તો આપણો સમય થઈ ચૂક્યો. ખૂબ જ સરસ. શૈલેષભાઈ દુધાત્રા અને મંગલાબેન, જય હો. તો સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આજે રાત્રે આપણે ભગવદ વાર્તામાં સમયસર રોજરી બાપક છે ઉપસ્થિત થઈ જશું. તો આપ સર્વ પણ અવશ્ય ઉપસ્થિત થજો.